જોઈએ આજના મહત્વના સમાચાર થરાદથી અમારા રિપોર્ટર ભમરાજી વાઘેલાની સાથે. થરાદના મેઢાળા ગામે થયેલ માતા અને પુત્રની ઘાતકી હત્યાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલવામાં સફળ થઈ થરાદ પોલીસ. પ્રેમ પ્રકરણ અને રૂપિયાની લેતી દેતી મામલે હત્યા થયાનું આવ્યું સામે. કહેવાય છે ને કે જર જમીન અને છોરું એ છે કજિયાના છોરું. આ પંક્તિ આજે પણ સત્ય સાબિત થાય છે. અલગ અલગ જગ્યાએ અને કિસ્સામાં અનેક લોકોની જીવ ગયા તો અનેક લોકો ભોગવી રહ્યા છે સજા. આવી જે ઘટના થરાદ તાલુકાના મેઢાળા ગામે બની હતી, જેમાં 35 વર્ષીય સીતાબેન પટેલ અને 13 વર્ષીય પુત્ર પરેશની હત્યા થઈ હતી. કોઈ અજાણ્યા ઇસમે હત્યા કરી દેતા થરાદ પોલીસે મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ઘટનાની ગંભીરતા લઈ અલગ અલગ ટીમ બનાવી આરોપી સુધી પહોંચવા પ્રયત્ન કર્યો હતો. બીજી બાજુ પરિવાર પણ પોલીસને આરોપીને પકડી પાડવા વિનંતી કરતો નજરે પડ્યો હતો. ઇને મે મારા ભત્રીજાને મારી ન ખલસે સાહેબ, મને આનો ન્યાય મળો દે. પોલીસને હું આ છોડી વિનંતી કરું છું, મને આનો ન્યાય અપાવો. કોઈ પણ હોય ભલે. નિયો સાઉન્ડ મ્યુઝિક સાહેબ, પોલીસને અને તમને મારા હાથ જોડે નમ્ર વિનંતી છે. મારા ભાઈને આ મારેલો છે, મારી ભાભીને અને મારા ભત્રીજાને હું હાથ જોડે નમ્ર વિનંતી કરું છું કે તમે સાહેબ પોલીસ સ્ટેશન મને આનો ન્યાય અપાવો, નકા હું આ લાશ અહીંથી હટાવવાનો નથી. જો કે સમગ્ર મામલે થરાદ પોલીસ અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલવા માટે એફએસએલ ડોગ સ્કોડ ફિંગરપ્રિન્ટની મદદ લઈ તપાસ આરંભી અને અલગ અલગ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરતા મામલોમાં સફળ થતા કોલ ડિટેલના આધારે ગામના જ પરબતભાઈ જીવાભાઈ પટેલની પૂછપરછ સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો. જેમને કબલ્યું કે મરણ જનાર મહિલા સીતાબેન સાથે 1.5 વર્ષથી પ્રેમ સંબંધ હતા અને રૂપિયાની લેતી દેતી 14/7/2021 11:30 આરોપી ઘેર પહોંચી અને સંબંધ બાંધવાની વાત કરતા મૃતક મહિલાએ ના પાડી અને રૂપિયાની માંગણી કરી હતી, જે આરોપીને ના પાડતા બળાત્કારનો કેસ કરી દેવાની ધમકી આપતા ઉશ્કેરાયેલા આરોપીએ માથામાં ઊંધી કુવાડીના ઘા માર્યા હતા, હત્યા કરી હતી અને લોહીના ઘા સાફ કરી પરત ખેતરમાં જવા જતી વખતે મૃતક મહિલાનો પુત્ર આવી જતા બધાને ખબર પડી જશે. એ બી કે 13 વર્ષીય પુત્રની પણ હત્યા કરી દીધાની કબૂલાત કરેલ છે. 15/7/2021 રોજ થરાદ તાલુકાના થરાદ પોલીસ સ્ટેશનના મેઢાળા ગામે ડબલ મર્ડર કેસનો ગુનો થવા પામેલ, જેમાં મરણ જનાર સીતાબેન ઈશરાભાઈજી પટેલ તથા તેમના પુત્ર પરેશભાઈ ઈશરાભાઈ પટેલની કોઈ હત્યા કરી દીધેલ, જે ગુનો અનડિટેક રહેવા પામેલ. ત્યારબાદ આઈજીપી સર મુથલિયા સર તથા એસપી તરુણ દુગ્ગલ સરની સૂચનાઓ અને માર્ગદર્શન આધારે પોલીસની વિવિધ ટીમની રચના કરીને ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બીજા પુરાવાની આધારે શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરતા એમાં પરબતભાઈ જીવાભાઈ પટેલ મેઢાળા ગામના એક વ્યક્તિને પૂછપરછ કરી તો તેની આ અલગ અલગ વ્યક્તિથી અને અલગ અલગ પ્રતિયુક્તિથી પ્રશ્નો પૂછતા તેણે ગુનો કબૂલ કરેલ હતો અને જે બાબતે આ ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. હાલ આરોપીને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આ આરોપી છે પરબતભાઈ જીવાભાઈ પટેલ, જે મેઢાળાનો છે, તે મરણ જનાર સાથે છેલ્લા 1.5 વર્ષથી તેની સાથે પ્રેમ સંબંધ હતો અને તે અવારનવાર આ જે મરણ જનાર સીતાબેન છે તેના ઘરે આવતો હતો. 14/7/2021 રોજ આ જ રીતે તેના ઘરે આવેલો હતો અને આવીને જે મરણ જનાર સીતાબેન ઈશરાભાઈ છે તેમની સાથે સહેજ સુખની માંગણી કરેલી, જે માંગણી ફગાવી દેતા અને પૈસાની લેતી દેતી બાબતે તકરાર થતા અને જે મરણ જનાર સીતાબેન છે તેમને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ડાક ધમકી આપતા આ આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈને જે ધારિયા જે કુહાડી મળેલી છે એને દ્વારા માથાના ભાગે માર મારીને એમની હત્યા કરેલી હતી. હા, જે વખતે આરોપીએ જે મરણ જનારની હત્યા કરેલી હતી તે દરમિયાન શાળા છૂટતા તેમનો બાળક જે પરેશભાઈ છે તે પણ આવી જતા તેમણે આ હત્યા થતી જોઈ લીધેલી હતી, જેથી આ આરોપીએ ડરના મારે કે બધાને કહી દેશે તે બાબતે એને ડર થતા તેને પણ તે જ સમયે એની હત્યા કરીને એને ત્યાં હત્યા કરી દીધેલી. આમ થરાદ તાલુકાના મેઢાળા ગામના ચકચારી ડબલ મર્ડરનો ભેદ ઉકેલવામાં થરાદ પોલીસને સફળતા મળી છે. આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, એચબીએન ટીવી ન્યૂઝ, હરમેશ સત્યની.